દીવનો 58મો મુક્તિદિન ધમાકેદાર ઉજવણી કરવામાં આવી હતી, જેની ઉજવણી નિમિત્તે દીવના શહીદ સ્મારક ખાતે શહીદોની યાદમાં જિલ્લા કલેક્ટર હેમંતકુમાર સહિત અધિકારીઓ, રાજકીય પક્ષના આગેવાનો અને દીવના નાગરિકોએ પુષ્પો ચઢાવી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ તકે ધ્વજવંદન, પરેડ, રાષ્ટ્રગાન, રેલી, સાંસ્કૃતિક કાર્યક્રમો, મહિલા આરબીઆઈ પોલીસ દ્વારા કરાટે કરતબ યોજવામાં આવ્યા હતા, જ્યારે વર્ષ દરમિયાન સારો દેખાવ કરેલ એવા છાત્રોને પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર હેમંતકુમારે વિકાસ અને લોક કલ્યાણને લગતી યોજનાઓની માહિતી આપી હતી. સભી દેવવાસીઓ કો હાર્દિક શુભકામનાએ બધાઈ દેતા હું. આજ હમ 58મા મુક્તિ દિવસ મના રહે હૈ, તો ઇસકે લિયે હમને યહાં પે આજ ધ્વજારોહણ કિયા. ઉસકે બાદ હમને સાંસ્કૃતિક કાર્યક્રમ રખે, જિન મેં હમ લોગ સ્વિમિંગ ઓર કનોએ કોમ્પિટિશન રખ રહે હૈ. ઓર શામ કો એક સાંસ્કૃતિક નાઇટ હૈ, ગુજરાતી લોક નૃત્ય, ગુજરાતી લોક સંગીત, વો આજ શામ કો હોગી. તો મેં આજ ડીડી ન્યૂઝ કે માધ્યમ સે સભી દેવવાસીઓ કો ઓર સભી સુનને વાલો દેખને વાલો કો હાર્દિક શુભકામનાએ દેતા હું. 58મો મુક્તિ દિવસ આજના પ્રસંગ નિમિત્તે અમો એ કેનો કોમ્પિટિશન, સ્વિમિંગ કોમ્પિટિશન અને સાંજના રંગારંગના પ્રોગ્રામ રાખેલા છે, લોક ડાયરો રાખેલો છે. તો હું દીવની પ્રજાને અને આસપાસને આ પ્રોગ્રામમાં જોડાય અને અમારો જે આ દિવસ છે એ સફળ બનાવે તેવી હું પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત. અમે ગાંધીજીના અહિંસક માર્ગના માર્ગથી અમે લડત ચલાવી. અમારા લડતના નેતા હતા જસવંત મહેતા, રસિકચંદ્ર આચાર્ય અને નવીન ચંદ્રભાઈ જોશી. અમે લગભગ ઘણા બધા લોકોએ થઈ અને લડત ચલાવી અને દીવને આઝાદી માટે થઈને અમે પ્રયત્નો કર્યા અને દીવ આઝાદ થયું, અમારને એની ખુશી છે. આ ઉપરાંત જેટી બંદર ખાતે તરણ અને હોડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાઓમાં વિજેતા બનેલ સ્પર્ધકોને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જ્યારે રાત્રિના સંગીત સંધ્યા, લોક ડાયરો જેવા કાર્યક્રમો યોજાયા હતા, જેને નિહાળવા મોટી સંખ્યામાં દીવવાસીઓ અને પર્યટકો ઉમટી પડ્યા હતા. આ મહોત્સવમાં મામલતદાર, એસપી, ડેપ્યુટી કલેક્ટર સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.